વેલકમ બેક ટુ માય YouTube ચેનલ. હું છું નિકુલ કર્ણાવત. આજે આપણે જોઈશું બહુપદીના શૂન્યના સરવાળા અને શૂન્યના ગુણાકાર પરથી દ્વિઘાત બહુપદી કેવી રીતે મેળવવી. આગળના લેક્ચરમાં આપણે જોઈ ગયા કે દ્વિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચે સંબંધ શું હતો. શું સંબંધ હતો? કોઈ દ્વિઘાત બહુપદી છે, એના શૂન્યો આલ્ફા અને બીટા છે. શું છે? આલ્ફા અને બીટા. તો આ શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર શું થતું હતું? -b/a. અને શૂન્યનો ગુણાકાર આલ્ફા * બીટા બરાબર શું થતું હતું? આલ્ફા * બીટા બરાબર c/a. જ્યાં b શું છે? x નો સહગુણક, a શું છે? x² નો સહગુણક અને c શું છે? અચળ પદ. બરાબર છે. અહીંયા આનો જ ઉપયોગ કરીને આપણે એક્ઝામ્પલ સોલ્વ કરવાનો છે. દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો કેટલો આપે છે? 7. શૂન્યનો ગુણાકાર કેટલો આપે છે? 6. અને એવી કોઈ દ્વિઘાત બહુપદી મેળવવાની કહી છે. હવે આપણે જે માહિતી પહેલા આપી છે એ લખી દઈએ. ધારો કે શૂન્યો કયા છે? આલ્ફા અને બીટા. તો પહેલું જ છે શૂન્યનો સરવાળો કેટલો છે? 7. મતલબ કે આલ્ફા પ્લસ બીટા બરાબર શું આપેલું છે? 7. પછી કીધું છે કે શૂન્યનો ગુણાકાર 6 છે. મતલબ કે આલ્ફા * બીટા બરાબર શું છે? 6. હવે આપણે ધારી લઈએ કે માંગેલ દ્વિઘાત બહુપદી, ધારો કે માંગેલ દ્વિઘાત બહુપદી p of x કઈ છે? ax² + bx + c. આ શું છે? દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ જ છે. હવે જે માહિતી આપી છે એનો ઉપયોગ કરીએ તો આપણને ખબર છે કે આલ્ફા પ્લસ બીટા બરાબર શું થાય છે? -b/a. આ શું છે? શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ. તો આલ્ફા પ્લસ બીટા બરાબર ખબર છે કે શું થાય છે? -b/a. હવે આલ્ફા પ્લસ બીટા બરાબર તો આપણી પાસે કેટલા છે? 7. તો અહીંયા હું બરાબર 7 લખી શકું. બરાબર છે. હવે આલ્ફા * બીટા બરાબર 6 છે. આપણે જાણીએ છીએ કે આલ્ફા * બીટા બરાબર તો શું થતું હતું? c/a. પણ આલ્ફા * બીટા બરાબર અહીંયા શું આપેલું છે? 6 આપેલા છે. તો લખી શકું. બરાબર છે. હવે આપણને શું મળ્યું અહીંયા? -b/a બરાબર 7 અને c/a બરાબર શું મળે? 6. આના ઉપરથી આપણે a ની, b ની અને c ની કિંમત શોધવાની છે. અહીંયા 7 ની નીચે છેદમાં કઈ છે નહીં તો હું 1 લખી શકું. અહીંયા 6 ની નીચે પણ છેદમાં કઈ છે નહીં તો 1 લખી શકું. હવે તમે પહેલા તો આપણે શું શોધવાની છે? a ની કિંમત. તો a ની સામે તમને અહીંયા 1 દેખાય છે અને અહીંયા પણ a ની સામે છેદમાં શું દેખાય છે? 1 દેખાય છે. બરાબર છે. આ બંને સરખું હોવું જરૂરી છે. બરાબર છે. તો પહેલી લખી દઈએ a બરાબર શું છે? 1 મળે આપણને. બરાબર છે. હવે c ની કિંમત ડાયરેક્ટ દેખાય છે. અંશમાં કેટલી છે? 6. એના પછી -b કેટલા છે? 7. તો કે -b બરાબર 7 છે. પણ અહીંયા b ની સાથે શું ગુણાયેલું છે? માઈનસ. હવે b ને પ્લસ કરવા હોય તો ફરી માઈનસ વડે ગુણવા પડે. તો માઈનસ b તો પ્લસ થઈ જશે. પણ અહીંયા +7 છે. એને માઈનસ સાથે ગુણશો શું થશે? b -7 થશે. બરાબર છે. આમ માંગેલ દ્વિઘાત બહુપદી p of x બરાબર શું હતું? ax² + bx + c. હવે a ની કિંમત તો કેટલી મળી? 1. મતલબ કે x². b ની કિંમત શું મળી છે? -7. તો અહીંયા શું લખવું પડશે આપણે? -7x. c ની કિંમત શું મળી? 6. બરાબર છે. તો p of x બરાબર શું મળ્યું આપણને? x² - 7x + 6. આ શું છે? માંગેલ દ્વિઘાત બહુપદી કે જેમના શૂન્યનો સરવાળો 7 છે અને શૂન્યનો ગુણાકાર 6 છે. એવી આ બહુપદી છે. આ જ રીતના એક્ઝામ્પલ પરીક્ષામાં પૂછાઈ શકે છે. હજુ આપણે વધારે એક્ઝામ્પલ જોઈએ આપણી ટેક્સ્ટ બુકના. સ્વાધ્યાય 2.2 માં દાખલા નંબર 2 નો બીજો દાખલો છે.
કે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો છે. શું શું છે? તો કે વર્ગમૂળમાં 2 અને 1/3. બરાબર છે. અને આના માટે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. બરાબર છે. હવે આપણે શું આપેલું છે? આ શૂન્યનો સરવાળો છે અને આ શૂન્યનો શું છે? ગુણાકાર. તો લખી દઈએ પહેલા તો અહીં શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલો છે? વર્ગમૂળમાં 2 અને શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર કેટલા છે? 1/3. બરાબર છે. હવે ધારી લઈએ પહેલા તો ધારો કે માંગેલ દ્વિઘાત બહુપદી p of x બરાબર કઈ છે? ax² + bx + c છે. બરાબર છે. હવે આપણે શૂન્યનો અને સહગુણકો વચ્ચેનો સંબંધ જાણીએ છીએ. શું સંબંધ છે? તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર શું છે? -b/a. બરાબર છે. હવે આલ્ફા પ્લસ બીટા બરાબર આપણને અહીંયા શું આપેલું છે? વર્ગમૂળમાં 2. પછી બીજું શું જાણીએ છીએ આપણે? આલ્ફા ઇન્ટુ બીટા બરાબર c/a. શું જાણીએ છીએ? c/a. તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર આપણને શું અહીંયા આપેલું છે? 1/3. બરાબર છે. જે આપેલી છે માહિતી એટલી લખી છે અને શૂન્યો અને સહગુણકો વચ્ચેના સંબંધ પરથી આપણે આ મેળવ્યું. હવે અહીંયા બે વસ્તુ તૈયાર થઈ. એક છે -b/a બરાબર કેટલા છે? વર્ગમૂળમાં 2. બીજું શું છે? c/a બરાબર કેટલા છે? 1/3. કેટલા છે? 1/3. તો અહીંયા આપણે પ્રથમ તો કોની કિંમત મેળવવાની છે? a ની કિંમત મેળવવાની છે. અહીંયા વર્ગમૂળમાં 2 છે તેના નીચે હું 1 લખી શકું. હવે તમે જોશો પહેલા a ની કિંમત મેળવવા માટે તો અહીંયા છેદમાં a છે, અહીંયા છેદમાં 1 છે. મતલબ કે a બરાબર 1 છે. અહીંયા જોશો તો a બરાબર શું છે? 3 છે. બરાબર છે. તો અહીંયા મોટી જે સંખ્યા હોય આપણે જોવાની. બરાબર છે. અહીંયા 3 છે તો અહીંયા આને 3 વડે ગુણી અને 3 કરવા પડે. તો અહીંયા મારે 3 નીચે લાવવા હોય તો હું અહીંયા છેદમાં 3 વડે ગુણી શકું. છેદમાં 3 વડે ગુણો એટલે આપણે અંશમાં પણ 3 વડે ગુણવા પડે, ગણી લેવી પડે. બરાબર છે. તો શું થશે? -b/a બરાબર શું થઈ ગયું? 3 * વર્ગમૂળમાં 2 મતલબ કે 3 વર્ગમૂળમાં 2 અને 3 * 1 એટલે અહીંયા 3 અને અહીંયા શું થઈ ગયું? અહીંયા તો શું છે? એનું 1 છે. c/a બરાબર 1/3. હવે જો છેદમાં અહીંયા a બરાબર શું મળે છે? 3. અહીંયા પણ છેદમાં a બરાબર શું છે? 3. તો શું થઈ ગયું? a બરાબર 3. બરાબર. હવે જોઈએ c ની કિંમત. તો c બરાબર શું છે? 1. પછી જોઈએ -b શું છે? 3 વર્ગમૂળમાં 2. તો શું થઈ જશે? આ -b છે. b કરશો તો આ માઈનસ છે સામે લખાશે. મતલબ કે -3 વર્ગમૂળમાં 2. બરાબર. a ની, b ની અને c ની કિંમત મળી ગઈ. હવે આપણે શું લખીશું? જે દ્વિઘાત બહુપદી માંગી છે તૈયાર કરીશું. તો કે માંગેલ દ્વિઘાત બહુપદી p of x બરાબર શું થશે? ax² + bx + c. તો a ની કિંમત કેટલી મળી આપણને? 3. તો કે 3x2. b ની કિંમત શું મળી? -3 વર્ગમૂળમાં 2. તો કે -3 વર્ગમૂળમાં 2x. c ની કિંમત શું મળી છે? 1. તો શું છે? આપેલા શૂન્યના સરવાળા અને ગુણાકાર માટે દ્વિઘાત બહુપદી. આ દ્વિઘાત બહુપદી કોઈ પણ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા k વડે ગુણાયેલી હોઈ શકે. બરાબર છે. એના માટે પણ એ સાચું છે. અહીંયા લખવું હોય કૌંસની બહાર કૌંસ કરી અને હું k લખી શકું છું. કોઈ પણ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા k માટે. એના માટે પણ આ શરતોને આધીન જ હશે. બરાબર છે. એકદમ સિમ્પલ એક્ઝામ્પલ છે. કોઈ ડરવાની જરૂર છે નહીં. હજુ એક એક્ઝામ્પલ હું કરાવું છું. એક્ઝામ્પલ 3 છે. 0 અને 5 આપેલા છે. શું આપેલું છે? 0 અને વર્ગમૂળમાં 5 છે. સોરી, 0 અને વર્ગમૂળમાં 5 છે. 0 શું છે? તો કે શૂન્યનો સરવાળો અને વર્ગમૂળમાં 5 શું છે? શૂન્યનો ગુણાકાર. તો આપેલી માહિતી છે એના પરથી આપણે પહેલા લખી દઈએ છીએ. તો કે શૂન્યનો સરવાળો શું આપ્યો છે? અહીં આલ્ફા પ્લસ બીટા બરાબર શૂન્યનો સરવાળો શું છે? 0.
શૂન્યનો ગુણાકાર મતલબ કે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર શું આપેલું છે વર્ગમૂળમાં 5 બરાબર છે આપણે ધારી લઈએ ધારો કે માંગેલ દ્વિઘાત બહુપદી p of x બરાબર શું છે ax² + bx + c છે બરાબર છે હવે આપણે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ જાણીએ છીએ તો શું હતો સંબંધ આલ્ફા + બીટા બરાબર -b/a અને ગુણાકાર માટે શું હતો આલ્ફા * બીટા બરાબર c/a પણ આલ્ફા + બીટા બરાબર તો અહીંયા શું આપેલું છે 0 અને આલ્ફા * બીટા બરાબર શું છે વર્ગમૂળમાં 5 તો લખી દઈએ બરાબર છે તો અહીંયા આપણને શું મળ્યું તો બે કેસ મળ્યા -b/a બરાબર 0 અને બીજું શું છે c/a બરાબર વર્ગમૂળમાં 5 બરાબર છે અહીંયા હું વર્ગમૂળમાં 5 ના છેદમાં 1 લખી શકું છું અહીંયા 0 ના છેદમાં 1 લખીશ તો પણ કોઈ ફરક પડશે નહીં તો અહીંયા તમને પહેલા તો પ્રથમ a ની કિંમત તો a અહીંયા છે અહીંયા છેદમાં 1 છે અહીંયા a છે અહીંયા છેદમાં પણ 1 છે તો મતલબ કે શું મળ્યું a ની કિંમત 1 મળી ગઈ બરાબર પછી જોઈએ c ની કિંમત તો કેટલી છે અહીંયા c છે અંશમાં પણ કેટલા છે વર્ગમૂળમાં 5 તો c ની કિંમત કેટલી મળી ગઈ વર્ગમૂળમાં 5 અને છેલ્લી છે b ની કિંમત તો -b = 0 છે શું છે -b = 0 તો આને b બરાબર 0 લખાય બરાબર છે આમ માંગેલ દ્વિઘાત બહુપદી p of x = શું હતું ax² + bx + c હવે આના અંદર કિંમતો મૂકી દઈએ a b અને c ની a ની કિંમત શું છે a ની કિંમત 1 છે મતલબ કે x નો વર્ગ + b તો b ની કિંમત શું છે 0 મતલબ કે 0x c ની કિંમત શું છે તો કે વર્ગમૂળમાં 5 હવે 0x અને લખો કે ના લખો કોઈ ફરક પડશે નહીં x² + વર્ગમૂળમાં 5 જે શું છે આપણી માંગેલ દ્વિઘાત બહુપદી છે શું છે માંગેલ દ્વિઘાત બહુપદી છે આ વાત થઈ આપણે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો હોય તો તેના પરથી દ્વિઘાત બહુપદી મેળવવાની હવે એક એક્ઝામ્પલ છે મારી પાસે કે જેના અંદર શું આપેલું છે ફક્ત શૂન્યો આપેલા છે હવે શૂન્ય ઉપરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવીશું એવી દ્વિઘાત બહુપદી મેળવો જેના શૂન્યો શૂન્યો 3 વત્તા વર્ગમૂળમાં 2 અને 3 માઈનસ વર્ગમૂળમાં 2 હોય શું કીધું છે આગળના એક્ઝામ્પલમાં આપણને આપેલું હતું કે બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર અહીંયા શું આપ્યું છે બહુપદીના શૂન્યો જ આપેલા છે 3 વત્તા વર્ગમૂળમાં 2 અને 3 માઈનસ વર્ગમૂળમાં 2 આના પરથી આપણે શું મેળવવાનું છે દ્વિઘાત બહુપદી તો આ શું લખીશું પહેલા તો અહીં પહેલા તો શું આપેલું છે શૂન્ય મતલબ કે આલ્ફા અને બીટા આપેલું છે આલ્ફા કેટલી લઈ છે 3 વત્તા વર્ગમૂળમાં 2 અને બીટા શું આપેલો છે મતલબ કે બીજું શૂન્ય શું છે 3 માઈનસ વર્ગમૂળમાં 2 બરાબર તો પ્રથમ તો આપણે શું કરીએ તો હવે શૂન્યનો સરવાળો પહેલા લઈ લઈએ શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર શું થશે તો કે 3 વત્તા વર્ગમૂળમાં 2 પ્લસ 3 માઈનસ વર્ગમૂળમાં 2 કૌંસ છોડશો તો શું થશે 3 વત્તા વર્ગમૂળમાં 2 વત્તા 3 માઈનસ વર્ગમૂળમાં 2 તો 3 વત્તા 3 કેટલા થઈ ગયા 6 વર્ગમૂળમાં 2 માંથી વર્ગમૂળમાં 2 જતા રહે તો 0 મતલબ કે શું આન્સર મળ્યો આપણને 6 શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર શું મળ્યું 6 હવે જોઈએ શૂન્યનો ગુણાકાર શૂન્યનો ગુણાકાર હવે શૂન્યનો ગુણાકાર શું મળશે તો કે આલ્ફા ઇન્ટુ બીટા તો આલ્ફા કેટલો છે 3 પ્લસ વર્ગમૂળમાં 2 બીટા શું છે 3 માઈનસ વર્ગમૂળમાં 2
હવે ગુણાકાર કરશો તો અહીંયા તમને દેખાય છે x + y x - y મતલબ કે શું થશે x² - y². તો અહીંયા શું થશે 3 નો વર્ગ માઈનસ શું થશે વર્ગમૂળમાં 2 નો વર્ગ. હવે 3 નો વર્ગ કેટલો થાય 9 અને માઈનસ વર્ગમૂળમાં 2 નો વર્ગ શું થઈ જાય 2. તો શું મળે આન્સર આલ્ફા * બીટા બરાબર 7. હવે જુઓ તમે આગળના એક્ઝામ્પલની જેમ જ શૂન્યનો સરવાળો મળી ગયો અને શૂન્યનો ગુણાકાર મળી ગયો. હવે આપણે શૂન્ય અને સહગુણકો વચ્ચેના સંબંધ પરથી શું મેળવી શકીએ દ્વિઘાત બહુપદી મેળવી શકીએ. તો અહીંયા ધારી લઈએ ધારો કે માંગેલ દ્વિઘાત બહુપદી p of x બરાબર શું છે ax² + bx + c છે. બરાબર. હવે આપણને ખબર છે શું થાય આલ્ફા + બીટા બરાબર તો શું થતું હતું -b/e. પણ અહીંયા આલ્ફા + બીટા બરાબર તો શું છે 6 છે. બીજું શું છે આલ્ફા * બીટા આપણે સંબંધ ખબર છે આલ્ફા * બીટા બરાબર શું થતું હતું c/a. શું થતું હતું c/a. પણ આલ્ફા * બીટા બરાબર તો અહીંયા શું છે 7 છે. બરાબર છે. હવે આપણી પાસે બે કેસ મળે એક છે -b/a બરાબર 6 અને એક છે c/a બરાબર 7. બરાબર છે. આના પરથી આપણે શું શોધીશું a b c ની કિંમતો શોધીશું. અહીંયા 6 ની નીચે કઈ નથી તો 1 લખી શકું 7 ની નીચે પણ હું 1 લખી શકું. તો શું થશે a અહીંયા છે છેદમાં અહીંયા પણ 1 છે છેદમાં a છે અહીંયા પણ 1 છે એટલે મારે શું થઈ જશે a બરાબર તો 1 c બરાબર શું થશે 7 અને -b બરાબર શું થશે 6 થશે. તો b બરાબર શું થઈ જાય -6. બરાબર છે. તો હવે કે આમ માંગેલ દ્વિઘાત બહુપદી p of x બરાબર શું થઈ જાય ax² + bx + c. એની કિંમત કેટલી મળી આપણને 1 મતલબ કે x² b ની કિંમત કેટલી મળી 6 પણ કેવા છે માઈનસ તો -6x અને c ની કિંમત કેવી મળી 7. બરાબર છે. તો આ p of x બરાબર x² - 6x + 7 એ શું છે દ્વિઘાત બહુપદી જેના શૂન્ય શું છે 3 + વર્ગમૂળમાં 2 અને 3 - વર્ગમૂળમાં 2 છે. આ રીતનો એક્ઝામ્પલ આવે તો તમે આ રીતના ગણી શકો છો. પહેલા શું કરવાનું છે શૂન્યનો સરવાળો લઈ લેવાનો અને શૂન્યનો ગુણાકાર. બાકી પાછી આગળની જે રીત હતી એવી જ રીત કરવાની છે. હવે તમારે હોમવર્કમાં શું કરવાનું છે સ્વાધ્યાય 2.2 સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 2 નો પહેલો ચોથો પાંચમો અને છઠ્ઠો આટલા એક્ઝામ્પલ તમારે હોમવર્કમાં કરવાના છે. બરાબર છે. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકે છે અને કોઈ પણ જાતની તકલીફ હોય તો તમે મને જણાવી શકો છો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ લેક્ચર.